સ્વાગત છે તમારું મારી ચેનલમાં। આજે આપણે ગવારમાં ઢોકળીનું શાક બનાવીશું। હવે આપણે ઢોકળી માટે લોટ, ગવાર, રેગ્યુલર મસાલા, કાપેલી લસણ, હિંગ, ખાંડ, તેલ ને મીઠું। લોટ આપણે ઘઉંનો લીધો છે, તે પણ આપણે 2 થી 3 વ્યક્તિ ખાઈ શકે એવી ઢોકળી બનાવવાની છે। 250 ગ્રામ ગવાર છે। આપણે ગવારને બનાવી દઈશું। એના માટે આપણે સૌપ્રથમ તેલ મૂકીએ। વઘારમાં આપણે જીરું, અજમો નાખવાનો, હિંગ, કાપેલું લસણ, આ બધું સાથે કરી લેવાનું। હવે આપણે ગવાર સમારી ધોઈને મૂક્યો છે, એમાં નાખી દઈશું। ગવાર આપણે કાપવાનો નથી, આખો જ લેવાનો છે, જેથી કરીને રોટલી વાળી ઢોકળીમાં દેખાય। હવે આપણે મસાલા નાખી દઈશું। સૌપ્રથમ હળદર। મસાલા આપણે આપણા માપ મુજબ જ નાખવાના છે, કેટલા વ્યક્તિનું બનાવવું છે એ રીતે। મરચું તમારા ટેસ્ટ મુજબ। મીઠું પણ ટેસ્ટ મુજબ નાખવાનું। ને ખાંડ ગવારનો ટેસ્ટ થોડો ચેન્જ લાવવા માટે, ગળ્યું નથી બનાવવાનું। બધું સાતરી લઈશું આપણે। મસાલા એક રસ થઈ જાય એટલે આપણે પાણી વેરી દેવાનું, ગવાર થાય એના માટે। ગવાર ચરી જાય ત્યાં સુધી ધીરા તાપે આપણે થવા દેવાનું છે। અને બીજી બાજુ આપણે રોટલીનો લોટ બાંધી દઈએ, ઢોકળી બનાવવાની છે એના માટે। હવે આપણે ઢોકળીનો લોટ બાંધવાનો છે। ઘઉંના લોટની અંદર થોડું મોણ મૂકીશું। મીઠું નાખીશું, સ્વાદ મુજબ નાખવાનું। હળદર નાખીશું, મરચું, ધાણા જીરું નાખીશું ને અજમાને આપણે થોડો નાખીશું। હવે આપણે ઘઉંના લોટની જેમ રોટલી બનાવીએ આપણે એવી રીતે જ બનાવવાની છે, તો આપણે બનાવી દઈએ। તમે જોઈ શકો છો આપણે ઢોકળી માટેનો લોટ બંધાઈ ગયો છે। આ રીતે બાંધવાનો, આંગળી આપણી જાય એ રીતે, નહીં કડક કે નહીં ઢીલો। ગવાનું શાક આપણે બનાવ્યું છે, એને 2 થી 3 વાર આ રીતના હલાવતા રહેવાનું, જેથી નીચે દાજી ના જાય। જોઈ શકો છો ઢોકળીને વણવાની, એનો લોટ કઈ રીતે બાંધવો, પતલી કરવાની
નાના લુયા લેવાના, જે તમે રોટલી બનાવતા હોય એ રીતે લુયા લઈ લેવાના. થોડી વાર સૂકવવા દેવાની. આ બધી હવે શાક થઈ જાય એટલે આમાં આપણી રોટલી પણ થઈ જાય. આપણું ગવારનું શાક થઈ ગયું છે અને સાથે આપણે ઢોકળી પણ બનાવી ગઈ છે. એને થોડી સુકાઈ ગઈ છે અને આપણા ઘરમાં ઓપ્શનમાં છે આ તો, કે કસ્તુરી મેથી હોય તો નાખવાની ને ના હોય તો નહીં નાખવાની. નાખશો તો ટેસ્ટ સારો આવશે. એટલે ઓપ્શનમાં જ છે, હલાવી દેવાનું. હવે આપણે ઢોકળી બનાવવાની છે. ઢોકળી માટે 1 ગ્લાસ ફરીથી પાણી વેરીશું. આપણે પાણી નાખી દીધું. હવે આને ઉકળવા દેવાની. અને હવે આપણે જે આપણે રોટલી બની છે તેને ઢોકળી બનાવવાની છે. એટલે આપણે ઢોકળી કેવી બનાવવાની છે? રોટલી રોટલીને વણવાની છે, પછી સુકાવા દેવાની છે થોડી વાર, ને આપણે સમોસા ટાઈપ પારવાની છે. આ તેલ ચોપરું છું, એને ફોલ્ડ કરો, પર વારો એનું, ફરીથી તેલ ચોપરો. જેમ આપણે સમોસું વાળીએ એવી રીતે વાળી દેવાની. આ રીતે બધી જ રોટલી આપણી કરી દેવાની. આપણે જે શાક બની ગયું તો એમાં 1 ગ્લાસ પાણી ભર્યું હતું અને કસ્તુરી મેથી નાખી હતી. કસ્તુરી મેથી તો ઓપ્શનમાં જ છે, નહીં નાખો તો ચાલશે. ને આપણે જે રોટલી બની હતી એને આપણે સમોસા ટાઈપ વાળી દીધી છે. હવે આ પાણી પણ ઉકળી ગયું છે. આપણે હવે બધી ઢોકળી આવી રીતે મૂકી દઈશું. તમે જોઈ શકો છો આપણે ઢોકળી બધી મૂકી દીધી છે. હવે એને ધીરા તાપે થવા દેવાનું. આ બધું પાણી બળી જશે એટલે આપણી ઢોકળી પણ થઈ જશે. તમે જોઈ શકો છો આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. પાણી પૂરેપૂરું બાળી નાખવાનું, જેથી કરીને તેલ આપોઆપ ઉપર આવી જશે. હવે આને આપણે થોડી ઠંડી પડવા દેવાની. જો તમે જોઈ શકો છો આપણી ઢોકળી તૈયાર છે. ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે સર્વ કરીશું. તમે ગવારની શાક સાથે આ ઢોકળીને આવી રીતે ખોલી પણ શકો છો ને રોટલીની જેમ ખાઈ પણ શકો છો.